કલ્પના કરો કે તમે એક યુદ્ધ જીતી ગયા છો, 10 વર્ષ સુધી ચાલેલું યુદ્ધ, અને હવે એક જ ઈચ્છા છે, ઘરે જવું, પોતાની પત્ની પાસે, પોતાના પુત્ર પાસે, પોતાના રાજ્યમાં, પોતાના લોકો પાસે. પણ એવું લાગે છે કે ઈશ્વર પણ કસોટી કરતો હોય અને એક દિવસનું અંતર 1 વર્ષનું બને, 1 વર્ષનું અંતર 10 વર્ષનું બને, 10 વર્ષનું 20 વર્ષ. આ એક માણસની સફરની વાત નથી. આ આજની તારીખે પણ દરેક વ્યક્તિ એક મુસાફરી જીવે છે, અને એટલે 3000 વર્ષ પછી પણ આ વાર્તા લોકોને એટલી જ આકર્ષે છે. અને આ મહાકાવ્ય એટલે હોમરે લખેલું ધ ઓડિસી. ટ્રોજાન યુદ્ધ પૂરું થયું, વિજય પણ મળી ગયો, પણ સાચી લડાઈ તો બાકી હતી. ઓડિસિયસ નામનો રાજા આ યુદ્ધ પૂરું કરીને પોતાના ઘરે જવા નીકળે છે. પણ જીવન ક્યાં કદી સીધી લીટીમાં જીવાય છે. દરિયાઈ મુસાફરીમાં ખૂબ સંઘર્ષો આવે છે, જહાજો ડૂબે છે, માણસો મરે છે, અને 1 વર્ષની યાત્રા, 1 વર્ષની મુસાફરી આ ઓડિસી 20 વર્ષની બને છે. આપણે નાનપણમાં પણ સાંભળ્યું હોય કે દરિયામાં ડાકણો હોય, દરિયામાં આપણને મંત્રમુગ્ધ કરી દેવી મોહિનીઓ હોય, એક આંખવાળો રાક્ષસ હોય. આ બધી વાતો, આ બધા સંઘર્ષો, અડચણો હોમરે ખૂબ સરસ રીતે આ ઓડિસી એના મહાકાવ્યમાં લીધા છે. ઊંડાણપૂર્વક જાણવા માટે આપ એ મૂવી જોજો અથવા શાસ્ત્ર વાંચજો. આજે હું થોડી ટૂંકમાં તમારી સાથે વાત કરીશ, અને એ આપણા જીવન સાથે રિલેવન્ટ છે. એમાં સાયક્લોપ્સ છે, જે અહંકારનું પ્રતીક છે. એમાં સાયરેન્સ છે, જે ખૂબ મીઠું મીઠું ગાય, શરીર અડધું પક્ષીનું અડધું સ્ત્રીનું, અને તમને મોહી લે અને તમને આગળ જવા ના દે. સર્સ નામની સ્ત્રીઓ છે, જે મનુષ્યને પ્રાણીઓમાં ફેરવી નાખે છે. લોટસ ઈટર્સ એટલે કે પોતાના ભૂતકાળને, પોતાની યાદશક્તિને ભૂલી માત્ર ખાવું અને જીવવામાં પ્રજા છે. અને 2 શબ્દો છે બહુ સરસ, સિલા અને કેરેબિડિસ. એટલે કે 2 ખરાબ નિર્ણયોમાંથી ઓછો ખરાબ નિર્ણય પસંદ કરવાની પરિસ્થિતિ. આ બધા સંઘર્ષોને સ્ટેપ બાય સ્ટેપ, સિસ્ટમથી, સૂઝથી, સમજથી, દેવતાઓની મદદથી એ પાર કરે છે. આજે આ બધા દૈત્યો આપણી સાથે છે, આપણા જીવનમાં છે. એટલે હું કહું છું કે ઇટ્સ રિલેવન્ટ. સાયક્લોપ્સ એટલે એક આંખવાળો રાક્ષસ, એટલે કે અહંકાર. દરેકને કેટલો બધો અહંકાર છે, અને અહંકાર જ્યારે આવે ને ત્યારે આપણી એક જ આંખ ખુલી દે કે હું જ સાચો, વિવેક બુદ્ધિ બંધ થઈ જાય, અને પરિણામે વિનાશ તરફ જાય. સાયરેન્સ એવી સ્ત્રીઓ છે, એવી સરસ પક્ષીઓ છે કે જે સ્ત્રી અને પક્ષીનું એનું શરીર છે એટલું મધુર ગાય કે લોકો બધું ભૂલી જાય. એકવાર તો આ ઓડિસિયસ એના લોકોને કહે છે કે મને બાંધી દો, નહીતર તો હું આના ગીતમાં એટલો મંત્રમુગ્ધ થઈ જઈશ કે મારા ઘરે નહીં પહોંચું. આ એની કમજોરી નહોતી, આ એની નબળાઈ માટેની પોતાની જાગૃતતા હતી. તો આજે પણ આ સાયરન્સ આપણા સમાજમાં છે. મોબાઈલમાં આવતા નોટિફિકેશન્સ, હજી એક વધુ વિડીયો, હજી સ્ક્રોલ કરી લઉં, રાઈટ? કેટલા પ્રલોભન છે, જે પ્રલોભન આપણને આપણા મૂળ ઘરે પહોંચવામાં વિલંબ કરાવે છે. કમજોરી જાણી લેજો અને પોતાની જાતને બંધાય તો બાંધી લેજો. એવી જ રીતે અગત્યનું સર્સ, જે માણસને પ્રાણી બનાવે. અત્યારે વિચાર કરો કે અત્યારે ઘણી બધી કુટેવો, ઘણી બધી સાઇટ્સ, ઘણા બધા મૂવી, ઘણા એન્ટરટેનમેન્ટ છે, એ માણસને પશુ બનાવી નાખે છે. એના જમવાના કોઈ શેડ્યુલ નથી, એના સિદ્ધાંતો નથી, એની લાઈફસ્ટાઈલ કોઈ સિસ્ટમ વગરની છે, જેને અત્યારે બિંજ કહે છે, બેફામ. આજે પણ છે. આમાંથી બહાર આવવું પડે જો આપણે આપણા મૂળ ઘરે પહોંચવું હોય તો. લોટસ ઈટર્સ એક એવી પ્રજાતિની વાત છે કે જે લોટસના અમુક પાર્ટ્સને ખાય છે,
એના રસને પીવે છે એટલે કંઈ યાદ ન રહી અને પ્રમાદમાં પડ્યા રહે. આજે પણ એવા અસંખ્ય લોકો છે જે નશો કરે છે, દુર્વ્યસનો કરે છે. માત્ર વસ્તુની વાત નથી કરતો, પણ જે કુટેવો, એ પછી મોબાઈલ ખૂબ વાપરવાની લત હોય કે સ્ક્રીનોફેનિક આપણે હોય, આપણે બધું ભૂલી જવું છે. આપણી કરિયર, આપણી લાઈફ, રાઈટ, આપણે ક્યાં જવું છે, બધું બસ એ નશામાં પડ્યા છીએ. 3000 વર્ષ પહેલાં મુસાફરીની વાતમાં જે આવતા આ દૈત્યો આજે પણ આપણી સામે છે. સિલા એન્ડ કેરેબિડિસ, આ ઉચ્ચારો માટે માફ કરજો કે ગ્રીક ઉચ્ચારો જુદા છે, ઇંગ્લિશ ઉચ્ચાર જુદા છે. તો બે કિનારા છે, વચમાં સાંકડી લાઈન છે, એક તરફ ખાઈ એક તરફ કૂવા. પણ પંચતંત્રમાં, આપણા શાસ્ત્રોમાં પણ આના ઉદાહરણો આપીને તમે ઓછી મુશ્કેલી પડે એવા નિર્ણય લઈને તમે પસાર કરી શકો. નાનકડો તમારો ત્યાગ છે એ તમને મોટી મુશ્કેલી વિપત્તિમાંથી બચાવી શકે. એ સમયે ફિઝિકલ આસ્પેક્ટથી આ બધું બતાવવામાં આવ્યું. આ માત્ર ઓડિસીની દરિયાઈ મુસાફરી નથી. ઓડિસિયસ મનમાં પણ ભટકતો હતો. અને આ આપણા બધાની જીવનની યાત્રાની વાત છે. આપણા બધાના જીવનના મનની યાત્રાની આ વાત છે. ઓડિસીનો મતલબ જ સંઘર્ષપૂર્ણ યાત્રા થાય. અને આજે તો દરેક માણસ એક યુદ્ધ લડી રહ્યો છે. દરેકના જીવનમાં પોતાના સાયક્લોપ્સ છે, પોતાના લોટડ ઈટર્સ છે, પોતાની સાયરન્સ છે. દરેકને પોતાના ઘરે જ પહોંચવું છે. જીવન દરરોજ તમને પૂછશે કે તમે ઘરે જવાના માર્ગ ઉપર જ છો ને, વચમાં ક્યાંય રોકાઈ નથી ગયા ને. હોમરે 3000 વર્ષ પહેલાં આ વાત લખી, પણ સમયાંતરે લોકોને સમજાયું કે આ તો આપણી આજની વાત છે. દરેક વ્યક્તિ પોતાની ઓડિસી જીવી રહ્યો છે. અહીંયા એક યુદ્ધ પૂરું થયા પછી બીજું યુદ્ધ શરૂ થાય છે ઓડિસિયસનું, અને એ માંડ માંડ ઘરે પહોંચે છે. એમ દરેક વ્યક્તિને ઘરે જ પહોંચવું છે. પણ આ ઘર માત્ર એક સ્થળ નથી, અને ઘરે પહોંચવું એ જ વિજય નથી. સાચો વિજય તો પોતાના મનની નજીક પહોંચવાનું છે. સાચો વિજય તો પોતાની ઓળખને સમજવાનો, પોતાની સાચી ઓળખને ઓળખવાનો છે. છેલ્લે સુધી તમે આ વિડીયો જોયો છે એનો ખૂબ રાજીપો છે. તમને આ વાત ગમી હોય તો ડેફિનેટલી આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. સ્ટે ટ્યુન્ડ ટુ યોર રિયલ આઈડેન્ટિટી. નમસ્કાર.